अमेरिका धरती पर तो अपने पुष्पमाला पहेरावी स्वागत कर स्वामी अहीं आवी जाओ ठाकुर जी समक्ष શ્રીજીનગર મુકેશભાઈ બળદેવભાઈ સુંદરભાઈ ગોરધનભાઈ રણછોડભાઈ દેવરાજભાઈ મુકેશભાઈ જયસિંહભાઈ મંજીભાઈ વિરજીભાઈ પ્રાણભાઈ વિરજીભાઈ શામજીભાઈ ભવાનભાઈ અશ્વિનભાઈ ભવાનભાઈ સહદેવ સગનભાઈ જીતેન કરશનભાઈ મહેશ ઠાકરસિંહભાઈ
प्रकाश भाई ठाकर सिंह भाई पंकज भाई अर्जुन भाई जे नाम बोलाणा भक्तजन उभा थता जाय उमेश भाई अर्जुन भाई परेश भाई सुंदर भाई हरिकृष्ण सुंदर भाई दिलीप वसराम भाई मनीष वसराम भाई नयन भनु भाई बाबू भनु भाई रमेश गोर्धन भाई मुकेश गोर्धन भाई चित्तुल के मित्तुल मित्तुल अर्खा भाई दिव्यांग विष्णु भाई कुलदीप अर्खा भाई राजेश देवजी भाई प्रताप देवजी भाई परेश बड़देव भाई आ भक्तजनों जे नाम बोलाणा एवं आग आया स्टेज आगे आई जाए अने आजना पट्टाभिषेक ना यजमान પ્રત્યેનો પ્રેમ એમાં ખાસ રમેશભાઈ અમારા બેયના બહુ જ અંગત અને સ્નેહી મિત્ર છે અને એમના આગ્રહને માન આપી અને સંતોના દર્શનની અભિલાષા કારણ કે સંતોની હાજરી છે સાહેબ તાત મિલે પુની માત મિલે સુધ ભ્રાત મિલે યુવતી સુખદાઈ તાત મિલે પુની માત મિલે સુધ ભ્રાત મિલે યુવતી સુખદાઈ अरे राज मिले सब साथ मिले गज राज मिले मन वांछित पाई अही लोक मिले सुर लोक मिले ब्रह्म लोक मिले सुंदर और सब सुख मिले पर संत समागम दुर्लभ भाई आ दुनिया में बधी सुख सगवड़ता तमने मळे पर संतना दर्शन संतोनु सानिध्य ई तो भाग्य होय तो मळे भाग्य बड़ा तो राम भज बखत बड़ा कछु दे अकल बड़ी तो उपकार कर दे दया फल एवा संतोना चरणों में कोटि कोटि वंदन तमे आने अमे बधा ज भाग्यशाली छी के आज अपने एवा संतोना दर्शन थिया अने जे संप्रदाय खाली सौराष्ट्र नहीं खाली गुजरात नहीं खाली भारत नहीं पण विश्वभर में एक बहुज मोटू काम जे संस्था जे धर्म द्वारा थई रह्यु छे લોકો ને જાગૃતિ ખાસ બહુ મોટું દૂષણ છે રાષ્ટ્રમાં વ્યસનોનું વ્યસનોથી લોકોને દૂર રાખવા એવું પરિવાર બધું છોડી અને એક ભેખ લઈ અને નીકળ્યા છે લોકોના હિત માટે જે સતત વિચારે છે સતત ચિંતા કરે છે એવો આ સ્વામિનારાયણ સંપ્રદાય એમના સંતો આપ બધા ભક્તજનોના દર્શન કરી અમે પણ અમારી જાતને ધન્ય અનુભવી છે આપ જાણો છો આજનો કાર્યક્રમ અને ઇમરજન્સી ડાયરો અને બધા જ આમ જાણીતા છે આમાં કોઈનો પરિચય દેવાની જરૂર નથી પણ છતાંય દેશ અને દુનિયામાં જેનું નામ છે એવા બાતન સે કટે પંથ કટે બેર બાતો સે દેવી ઓર દેવતા પ્રસન્ન હોત હૈ અને બાતન કી બાત મેં કભી હેરાન હો જાત હૈ કહે કભી અંત બાત કર જાને વો તો બડી કરામત હૈ આવી કરામત વાળી જે વાતો કરે છે તમારા અને મારાથી લઈ અને પૂજ્ય સંતો મહંતો જેને સાંભળે છે સૌરાષ્ટ્ર કચ્છ કાઠિયાવાડ નહીં હું કહું તો કદાચ ખોટું લાગે પણ હમણાં મહાત્મા એ કીધું કે અમેરિકામાં આ વિજ્ઞાન ટેકનોલોજી દ્વારા અમે એને સાંભળ્યા છે યુટ્યુબ દ્વારા એટલે એવા આ આપના ડાયરામાં આજ આપના બધાયના હૃદયમાં જેનું સ્થાન છે એવા હકાબા ગઢવીની હાજરી છે એમને જોરદાર તાળનું ગીડાટી વધાવ અને આપ જાણો છો સાહેબ
કે સામાન્ય માણસ થી લઈ અને સંતો મહંતો જેને સાંભળે છે. હમણાં જ વિશ્વવંદનીય પૂજ્ય મોરારી બાપુ એમના ઘરે પધારેલા અને બહુ જ પ્રેમ કરે, બહુ જ સાંભળે, સ્પેશિયલ બોલાવે. થોડા થોડા દિવસે ગગાભા આવો, આનંદ કરી આવો. એમનો પ્રેમ સંતો, દરેક સંતો જેને માને એવા અકાબા ગઢવીની આ હાજરી છે, એવું અમારું આ સાજિંદા વૃંદ. વિજાનંદની યાદને તાજી કરાવી દે સંતર ઝાલ્યું હાથ પાતળીએ, ભાંગતી રાતનું સાથ લે સંગાત વાટેલ સટ વિજાનંદ. એવા બેંજો પર પ્રજ્ઞેશભાઈ, એમને જોરદાર તાળીનું ગુણાટી વધાવો. એવા ધીરારે વગાડ કાળજામાં વાગે છે ટેરવા, એવા ઉસ્તાદ ઘનશ્યામભાઈ, એને જોરદાર તાળીઓથી વધાવો. મંજીરાના માણીગર રજનીશભાઈ છે અને એ હજી બાકી છે. એવા સ્વામીજી જેના મુખેથી આપ આ કથાનું રસપાન કરો છો, અને મને ખ્યાલ છે સંગીત સાધુ તો દરેક પંથના દરેક હોય એમાં આપણને બધાને ખ્યાલ છે, પણ સ્વામિનારાયણ સંપ્રદાયના જે સંતો છે એને સંગીતનું પૂરું જ્ઞાન હોય છે સાહેબ. મેં આવું અનુભવ્યું છે. અમારે આમ તો હું બાજુના ગામનો છું, સંતો સાહેબ. અને બીજી વાત તમને એ કરી દઉં, અહીંયા ભક્તજનોની હાજરી છે, સંતોની હાજરી છે, સંતોની તાસીર હોય છે, સત્સંગની તાસીર હોય છે સાહેબ. એના આદેશ નું પાલન આપણે પામર માણા તો કરી, પણ જેની આજ્ઞાનું ઉલ્લંઘન આ દેશના પાણા નથી ઉઠાવી સાહેબ. મૂળીના પાત્ર ની અંદર બાપજીએ બહુ સરસ મજાની વાત કરી કે મૂળી એની પરંપરા, અને આદેશ મળેલો મૂળી મંદિર બનાવવાનો બ્રહ્માનંદજી, એ મંદિરનું કામ ચાલુ. મારા કરતા વિશેષ આપ જાણો છો, છતાંય આ તો ચર્ચા છે એટલે કહી દઉં સાહેબ આપને કે મૂળીના પાદરમાં બે પથ્થર પડેલા અને કોઈએ કીધું કે ભાઈ આ મંદિર માટે લઈ આવો. એ ભક્તો જાય છે, પ્રયત્ન કરે છે, પણ પાણા ગાડામાં ચડતા નથી. કોઈ આવીને સમાચાર આપ્યા બ્રહ્માનંદજી સ્વામીને કે પથ્થર છે પણ ગાડામાં ચડતા નથી, અને બ્રહ્માનંદજી આવે છે. માણા આપણે તો પાલન કરી જ જાય, પણ આ દેશના સંતો, આ સંપ્રદાયના સંતો એવા છે કે જેની આજ્ઞાનું ઉલ્લંઘન આ રાષ્ટ્રના પાણા નથી કર્યા. એ વાત કહું તમને સાહેબ, એ મૂળીના પાદરમાં બ્રહ્માનંદજી આવી અને પથ્થરને કહે છે કે પાણા અહીંયા પડ્યું રહેવું છે કે પૂજાવું છે. અને સાહેબ ચમત્કાર ગણો તો ચમત્કાર, શ્રદ્ધા જે કઈ ગણો, ફટોફટ બે પથ્થર ગાડામાં ચડી જાય. આજે પણ એક પથ્થરની ગણપતિજીની મૂર્તિ છે, એક હનુમાનજીની મૂર્તિ આજે પૂજાય છે સાહેબ મૂળીના મંદિરમાં. આ તાકાત છે આ સંતોની સાહેબ, કે જેનો ઉલ્લંઘન, જેના આદેશનું ઉલ્લંઘન આ રાષ્ટ્રના પાણા નથી કરી એકા. પણ કહેવાનો મારો અર્થ કે જો એના કીધામાં હોય, એના સત્સંગને અનુસરીને જીવતા હોય તો પાણાના જીવને ધન્ય બની જાય. તો આપણે તો માણા છે સાહેબ, બની જ જાય, ભરોસો હોવો જોઈએ. વાત કહેવાનો મારો થઈ છે, મુદ્દો એ છે સાહેબ, તમને વિશ્વાસ હોવો જોઈએ. ભરોસે રેવા, ભરોસે રેવા, એ માયા પડા ડાપણ નો ડોળાય, ભાઈ ના ભરોસે ભરોસો હોવો જોઈએ. બહુ ઘણા બધા મુદ્દા કીધા છે, પણ એક તમને કહી દઉં સાહેબ કે જો વિશ્વાસ હોય તો કાગ સગળા તારા રોગ જાશે, જેમ ચિંધુ હોય મુખમાં.
કાગ સગળા તારા રોગ જાશે જેમ ચીંધું હોય એમ ખવાય. તમે દવાખાને જાઓ અને તમને વૈદ કે ડોક્ટર એમ કહી દે કે સાહેબ આ સવારમાં તમે જાગો ત્યારે એક ગોળી દૂધ હારે લઈ લેજો, બીજી બપોરે જમીન પછી લેજો, એક સાંજે સૂતા ટાઈમ તમે લેજો. આ રીતે કે તમે લીધે રાખો તો તમારું દર્દ વહી જાય, પણ તમે ગોળીમાં હું નાખ્યું એ તપાસ કરવા જાઓ તો એ ભેગું ન થાય સાહેબ. તારા રોગ જાશે જેમ ચીંધું હોય એમ ખવાય. વૈદ ઘર ના વાટેલા ભાઈ, વૈદ ઘર ના વાટેલા એ તારાથી ઓળ નહીં ઓળખાય, ભાઈ ના ભરોસે રેવા. આપણા વૈદો છે સાહેબ, આ આપણા હકીમો છે. ન બધી આ વેદ ક્યાં જાલે, મુજે દિલ કી બીમારી હૈ. આ બધી ઘણી બધી વાતો, પણ કહેવાનો મારો અર્થ એ છે કે સત્સંગની એ મજા છે. અને હું આ સ્ટેજના માધ્યમથી કાયમ માટે કહું છું, સરકાર ગમે એટલી સારી હોય સાહેબ, તમને સહાય આપે સુધારી ન હોય. સરકાર ગમે એટલી સારી હોય, એમાં વાવાઝોડું આવે, વંટોળી આવે, સુનામી આવે, જે કંઈ આવે, નુકસાની થાય, એમાં તમને સહાય આપે સુધારી ન હોકે. અને એ તેવડ બહારની વાત છે સાહેબ. સુધરવું હોય તો તમારે સંતનું જ શરણ લેવું પડે સાહેબ, નકર એક જમાનો એવો હતો, એક કાળ એવો હતો સાહેબ. મેં કીધું આ આ સંપ્રદાયની જે વાતો છે એને મારા કરતાં તમે વધારે પરિચય છે, પણ આ ચર્ચામાં નીકળે એટલે કહી દઉં સાહેબ કે એવી હાક જેની વાગતી હોય, એવી જેની હાક ડાક વાગતી હોય, અને મારણ આપણે તો ભલામણ પાપે શું કરી. હમણાં મહાત્માજી અમારા ગામમાં ચોરે બે ચાર ભાભલા વાત કરતા, બોલો એ કે પાપ તો થોડા કરવા જોઈએ, નકર ગંગાજીએ જઈને શું લુગડા ધોવા. થોડાક તો હોવા જોઈએ ને, ગંગાજીએ જાય તો ધોવા માટે લુગડા ધોઈને. મને મારો દોસ્તાર મને કહેતો, મને કે ગઢવી હરિદ્વાર જાઉં છું, સારી વાત કહેવાય જાઓ, પણ મને કે ગંગાજીમાં નાવા જાવ તો કઈ બાજુ મોઢું રાખવાનું. મેં કે લુગડા પડ્યા હોય એ બાજુ, નકર એમનામ પન્યું પહેરીને અહીં પાછું આવવું પડે એમ. એટલે એટલે એ મુદ્દો છે સાહેબ, સરકાર ગમે એટલી સારી હોય તમને સહાય આપે સુધારી ન હોકે. સુધારવું હોય તો તમારે સંતનું જ શરણ લેવું પડે, નકર એ કાળ એ જમાનો એક દી બારવટિયાનો યોગ. અને આપ મેં કીધું મારા કરતાં વધારે જાણો છો આ સંપ્રદાયની વાતો. આપણો એક લોક સાહિત્યનો દુઓ છે બાપજી કે ગાય ગોરાણી ગોતરી જન ભૈયા ઊંધી ભજ, ઓઠો કે અમારાથી ખવાય નહીં અખાજ. પણ આ બધાય અખાજને જે ખાનારો હોય, પાળે એટલા લોહીનું ભક્ષણ કરનારો હોય, જેનું નામ સાંભળતા ભલભલા દુશ્મનોની છાતી ડાકલન પડ જેમ થડાક ઉથડાક થડાક ઉથડાક થડાક ઉથડાક મંડે થાવા, હારા હારા મર્દોને પગ હેઠેથી રેતી નીકળી જાય સાહેબ. આવા બારવટિયા અને એવો કેળ વર્તાયો હોય સાહેબ, અડભંગ કહર આપડા ભળ ધોન ભપાળ મલ આખડા મંડિયા ડઢાળ ડબ ડાળ ડઢાળ ડબ ડાળ, આવો જોબન પગી સાહેબ. પણ એક જ મુલાકાત, એક જ મુલાકાત જીવન પરિવર્તન કરી નાખે સાહેબ. કહેવાનો મારો અર્થ એ છે સાહેબ, આપણે તો સામાન્ય માણસ, જે આવા પાપી માણસો હોય એના જીવન ઉદ્ધાર થઈ ગયા હોય તો તમારા મારા થઈ જાય, એમાં કોઈ શંકા નહીં. પણ વ્યાધિ આપને કરતો તો ભરોસે રહેવાય, બિલકુલ ડોક્ટર જે તમને કહે એ દવાય. અત્યારે ડોક્ટરને ભરોસા કરવા જેવું નહીં હો. મારો એક દોસ્તાર છે ને, હમણાં દવાખાને ગયો ને સાહેબ, ડોક્ટર સાહેબને કીધું સાહેબ મારો પગ છે ને એક લીલા કલરનો થાય. ડોક્ટર સાહેબ જોઈ નહીં કે આ તો કાપવો પડશે, કે પણ સાહેબ એ કે નકર મરી જાય છો સાહેબ, મરવું નથી, કાપી નાખો. એ કાપી નાખ્યો, થોડાક દિવસે તો બીજો પગ લીલો થવા માંડ્યો, તો પાછો ગયો સાહેબ આ બીજો પગ લીલો થાય. વળી ડોક્ટર સાહેબે ચેક કરીને કીધું આ કાપવો પડશે, કે પણ સાહેબ એ કે નકર મરી જાઓ, કે સાહેબ મરવું તો છે જ નહીં કોઈ પણ ભોગે. એ બે પગ કાપી નાખ્યા, પ્લાસ્ટિકના પગ નાખ્યા, થોડાક દિવસે તો એ લીલા થવા માંડ્યો પ્લાસ્ટિકના. પાછો ગયો સાહેબ આ પ્લાસ્ટિકના પગ લીલા થાય. પછી સાહેબે બરોબર જોઈને કીધું કે તમારા શરીરમાં કઈ વાંધો નથી, પણ લુંગીનો કલર જાય એમ નહીં મરવી નાખે ને. જાવું પંત આંગળીઓ કોલી જાલી, કકડ ધજ કુવા છે હાવ ખાલી, છે નોરવિન ઢોરની દશા ભારી, હવે છે એક તારો ભરોસો અમને મોરારી. કારણ
કે અહીંયા ધાપ વાળા ધંધો જમાવે, માપ વાળા બિચારા માખી ઉડાડે. અહીં ધાપ વાળા ધંધો જમાવે છે, માપ વાળા બિચારા માખી ઉડાડે. વરે ગ્રાહકો વધુ ભીડ ભારી, હવે છે એક તારો ભરોસો અમને મોરારી સાહેબ. માલ કોઈ જોતું જ નથી, ગળતી કે અહીંયા સડી જાય બધા. ઈ મુદ્દો છે સાહેબ. આ ખરેખર તો માલ જોવો જોઈએ, માલ ક્યાં હારો મળે છે, પણ ઈ અત્યારે કોઈ જોતું નથી, ભીડ ક્યાં છે ઈ જોઈ જાય. બોલો, આપણે જેને બહુ જાણતા હોય એને લોકો અમુક તો અમને પ્રોગ્રામ પૂરો થઈને હામાં મળશે, પૂરું થઈ ગયું થઈ જ જાય ને ભાઈ, પણ કઈ વાંધો નહીં, સ્વાગત છે બધાનું. અને એમાં મજાની વાત શું છે બાપજી, કાર્યક્રમમાં આ વેગડવા ગામ ભક્તજનોની હાજરી, સંતોની હાજરી, પણ ખાસ આ બહેનોની હાજરી જોઈને વધારે રાજીપો થાય. કારણ કે બહેનો તો છે ને પ્રોગ્રામમાં ક્યાંય આવતા જ નથી, ડાયરા આવતા નથી, એટલું નહીં આવું હજી થાય નથી. પગરખા પહેરણતા રહોડામાંથી અવાજ મારે, ક્યાં આવ્યા? ઓલો બીતા બીતા બિછાડો કે આમ જો ગામમાં આ કથાનું આયોજન છે, આ સુરસ મજાનું, અને અકાભા અને ભરતદાન ને બધા આવ્યા છે, એટલે પ્રોગ્રામ છે. તે ઈ તો આવે એમને ધંધો, તમે ઉઈ જાવ સાહેબ માન, એટલે વળી વળો કર કરે. પણ ગામના આંગણે પ્રોગ્રામ છે પાદરમાં, આપણે પાંચ્યું દેવું નહીં, વાય બેઠ બેઠે બીડી ઉપીને આવતું રહેવું. ઘણીક જાવ છે બકા, આમ જો બકા આમ ઘણીક જાવ છે, એમ તરત જ આવતા હાઈ કે તો જાવ, પણ 10:30 પાછા આવતા રહીજો. ઓલો કે 10:30 તો ચાલુ થાય, એ કે તો 11 વાગે આવતા રહીજો, પણ 11 વાગે તો માંડ જમાવટ થઈ હોય, પછી છેલ્લી મુદત આપે, મોડમ મોડા 12:30 આવી જાયજો, 12:30 પછી આવશો તો હાકલ નહીં ખુલે. આવી ધમકી મારીને એક ભાઈને ભજનમાં મોકલેલો, બિછોડો આવ્યો ને એમાં અમારા હકાભાઈએ વાતોની એવી જમાવટ કરી સાહેબ, સમયનું ભાન રહ્યું નહીં. 11:30, 12:30, 12:30 એક વાગ્યો પછી ધ્યાન ગયું, ઓહ ભાઈરે કરી 1 વાગ્યો, અને ભાગ્યો મુઠ્યું વાળી. ભાગ્યો તો ખરો, પણ રસ્તામાં ભગવાનને યાદ કરો, મેં હે ભગવાન, હે દયાળુ, હવે લાજ રાખજે. 12:30 નો ટાઈમ આપ્યો તો 1 થઈ ગયો, હે પ્રભુ, હે કરુણાના સાગર. આમ 2-3 વખત હૃદયના નાદથી ભગવાનને યાદ કર્યા, ભગવાન પ્રગટ થઈ ગયા. બોલે હું મૂંઝાઈ ગયો, એ કે પ્રભુ જાવા જો, એ કે પણ વાત તો કર, તકલીફ શું છે? એ કે પત્ની માથા ભારે છે. તો શું થઈ ગયું? એ કે ભગવાન ભજનમાં આવતો હતો, 12:30 નો ટાઈમ આપ્યો હતો. કે પણ તો થયું શું? એ કે પ્રભુ 1 વાગી ગયો, તો ભગવાન મુઠ્ઠી વાળી ગયા. અમુકને હવારે સમજાય, હમણાં એક ભાઈ જમવા બેઠો ને, પત્ની ને કે હા ભીડું શું, આ ખીચડી થોડું ઘી નાખો ને, અને બાઈ નો મગજ ભી ગયો, કે ધંધો કઈ કરતો નથી, ઘી રોટલી વણતા વણતા માર્યું ફેરવીને વેલણ સીધું કપાળ, લોહી ની ધાર ને ભાગ્યો મુઠી વાળી. પણ જેવો ઘર ની બહાર નીકળ્યો ને, એવા ગામના સરપંચ હામાં બેઠા, જોઈ ગયા લોહી જાય ભાગ્યો. પૂછ્યું, એટલે શું થયું? તો કહેવાય જ નહીં કે મારી પત્નીએ મને માર્યું. એ કે કઈ નહીં, આમ જો પગથિયા ઉતરતો તો પડી ગયો. તે સરપંચે સલાહ આપી, પડી ભલી ગયા, પણ આમ જો ઘા ઘણો ઘેરો વાગ્યો છે, મારું માનું આની માં થોડું ઘી સોપડો તો રૂઈ જ આવી જાય. બોલો, ઈ કે આ ઘીએ તો ઘા કરાયો સાહેબ. આવી પરિસ્થિતિ, એક બે બેનપણીઓ હમણાં આવી જતી હતી ને, એક બેનપણીએ બીજી બેનપણી પૂછ્યું, હે બેન, તું વાસણ ઉટકવામાં શેનો ઉપયોગ કરે? કે તારા ભાઈનો ઓલી પાવડરનું પૂછે. બોલો, આવું છે. એક ભાઈ અડધી રાતે ઉતરો હતો, એની પત્નીને કીધું, કેમ? કે ઊંઘ નથી આવતી. અને માથા ભાર્યો, એ કે શું કીધું? કે ઊંઘ નથી આવતી. નીંદર નું આવતી હોય ને તો રાતે 10 મહેમાન આવ્યા હતા, જમીન ગયા છે, વાસણ ચોકડી ઉટક્યા વગર ને આપણે જાવ ઉટકી નાખો. ત્યાં તો ઓલો કે હું તો ઊંઘમાં બોલું છું. હાવ હાવ ફરી ગયો. અમારે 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 હમણાં એક જણો તો પોલીસ સ્ટેશનમાં હાડી કાઢીને કરી ગયો, સાહેબ બચાવો, સાહેબ બચાવો, સાહેબ બચાવો. સાહેબે ઊભા થઈ ગયા, હું પણ તકલીફ છે. એ કે મારી પત્ની અવડી મોટી શરીર લઈને મારી વાત, અવડી અવડી મોટી ગામ ફરતા 3 તો આટા ફરી ગયો સાહેબ, માંડ પોલીસ સ્ટેશને પહોંચ્યો.
મારી નાખશે બચાવો. સાહેબ કે પણ ત્યાં કઈ કીધું હશે? એ કે ના રે ના સાહેબ, મેં તો કઈ કીધું નતું, હું તો હવારમાં મારી મોજમાં ગીત ગાતો. ઇસ દિલ કો ચીર કે દેખ તેરા હી નામ લિખા રખા. હવે એ ચીરે પાર કરશે. પણ પછી જમાદાર રમુજી હતા, એ કે ભલામણ આમ જો, મરી તો મારે જવાનું, તારે જવાનું, ગમે તે આપણે બધાને મરી જવાનું છે. પત્ની ને આયથી મોત મળે, ગાંડા મીઠું કરીને મરવાથી હું બીવેશ? એ કે મરવાથી નથી બીતો સાહેબ. કે તો? એ કે હાશે હાશ શીરે તો આપણે ખોટા પડીએ ને. અંદર કઈક જુદું નીકળે. પણ માતાઓ બહેનો અને ભાઈઓની બહુ હાજરી છે, મજાની વાત એ છે. હમણાં છે ને બહુ મજાની, સાંભળજો નવું નવું, હમણાં તાજું. બે પતિ પત્ની આમ ઉનાળાનો આવો ટાઈમ જમીન અગાશીમાંથી બેઠા હતા ને, વાતું એ જયા. એટલે પત્નીએ છે ને પતિને કીધું, સાંભળ્યું શું? એ કે પુરુષો ગુજરી જાય ક્યાં જાય? એ કે સ્વર્ગમાં. અને કે સ્ત્રીઓ ગુજરી જાય ક્યાં જાય? એ સ્વર્ગમાં જાય. એ કે અહીંયા પુરુષોને શું મળે? એ કે અપસરા. અને સ્ત્રીઓને શું મળે? એ કે વાંદરિયું. પછી એને પત્ની કીધું, તમારે હારું કા? કે તમારે તો અહીંયા અપસરા અને અહીંયા અપસરા, અમારે તો અહીંયા વાંદરિયું. બોલો. એટલે આપણે કઈ આમ પોરો માને રહ્યો, વાંદરેથી વિશેષ આપણને કઈ આ લોકો સમજતા નથી. એમ બહુ મોજમાં ન રહેવું, એમ કહેવાનો અમારો અર્થ એ છે સાહેબ. પણ આ બહુ વિશાળ સંખ્યામાં આપ સૌની હાજરી છે. ઘણી બધી વાતો, સાયર લહેરું થોડીયું, મુજા ઘટમાં ઘડેરિયું, હકડી તટને પહોંચ્યું, તા દુજી બોતેરા ઉપડ્યું. સાહેબ આવો રૂડો અવસર છે. મેં કીધું એમ સંતો મહંતોની હાજરી છે. વિશેષ આગળ ઉપર ચર્ચા સમયના ચોકઠામાં આપણે રમી અને આ કાર્યક્રમ ચલાવવાનો છે. એટલે હકાભા ગઢવીને વિનંતી કરું, બાપ આવો આતુરતાથી આપને સાંભળવા. આ બધા જ સંતો મહંતો માતાઓ બહેનોની હાજરી છે. કંઈક એવી આનંદની વાતો લઈને આવો કે આજની રાત એક મહાજાગરણ બની જાય. સૌરાષ્ટ્ર, કચ્છ, કાઠિયાવાડ, સમગ્ર ગુજરાત અને ભારત બહાર પણ જે આપણા લોકસંગીતની જેના હૃદયમાં ચાહના છે, એવી હાસ્યની હરતી ફરતી યુનિવર્સિટી જેને કહેવાય, એવા મારા પરમ સ્નેહી હકાભા ગઢવીને જોરદાર તાલની ગ્રાટી વધાવી લો. રજૂ થાય શ્રી હકાભા ગઢવી. જગદંબા તમે જોગણી માં ગુરુદેવી કરો ને સહાય, ડાઢારી દયા કર જો મારી મોગલ હાચી માં સરસ્વતી સૂર્ય ને શબ્દ આપજો, ગુરુવર આપજો જ્ઞાન, પંચદેવ મળી રક્ષા કરો તમે બ્રહ્મા વિષ્ણુ મહે, તો માં કરણી આગે કીજીઓ પછી ધરિયો પાઉં, વસ્યલ વેરી વાઘવર્યો લા દુશ્મન કરે ને ઘા. બિગડવા ગામના આંગણે એવી મહાસપ્તાહનું આયોજન, દિવ્યો દશાબ્દી મહોત્સવ, એમાં તમામ ગામમાંથી બદલેલા ભાઈઓ બહેનો, એથી વિશેષ એવા સ્વામી બધા જ્યારે બેઠા હોય એમના ચરણોમાં વંદન સાથે આજનો અશુભ કાર્યક્રમ પ્રદાન ગઢવી જે હમણાં સંચાલન કરતા હતા, બહુ સારી એવી વાતો અને હાસ્યની વાતો કરી. 4 વાગ્યે પ્રોગ્રામ નક્કી થયો છે અને 10 વાગ્યે ચાલુ થયો છે. મારા પરમ મિત્ર રમેશભાઈ બાપુ મને કહેવાયો ને, મને રમેશભાઈ લાવીએ ક્યાં, મારું બજેટ બહુ ભારે પડે છે,
દળવાળી સમાજ ડેન્જર છે, એટલા બધા પૈસા નથી આપતા. હું દળવાળી સમાજ ઓળખું. રમેશભાઈ મારા બહુ જૂના મિત્ર સાહેબ, બાપુ 500 રૂપિયામાં પ્રોગ્રામમાં આવતો આજથી 10 વર્ષ પહેલા હળવદની અંદર, ત્યારે એક જ હતો રમેશભાઈ દલવાડી. બાઈક લઈને મને લેવા આવતા, મને મૂકવા આવતા, 6 વાગે મને અહીંયાથી લક્ઝરી બસમાં બેહાડતા. મારી જમવાથી માંડીને તમામ સુવિધા એ દલવાડીનો દીકરો સાહેબ પૂરી પાડતો હતો, એટલે એનો માન રાખીને હું ગમે આ જઉં છું દલવાડી સમાજમાં. અને રમેશભાઈ દલવાડી કે એટલે હું હાજ પાડું ના ના પાડું, અમને ખબર છે આ બધા આવ્યા હતા 8-10 જણા. હા જે રમેશભાઈ જે કહેશે હું કરી આપીશ. અને હું છે ને ભૂતકાળ કોઈથી ભૂલતો નથી. મુસીબતમાં કોણ કામ આવ્યું આ મહત્વનું છે. કદાચ અહીંયાનો ધારાસભ્ય કહે એટલે હું ન આવું, રમેશભાઈ દલવાડી કે એટલે હું આવું, એટલે મને ખબર પડે. એમ તમે તમારું અમુક વસ્તુ કાયમ આવ્યું ને ભૂલી નહીં જવાનું. એથી વિશેષ વરદાન ગઢવીએ બહુ સારી જ્ઞાનની વાતો કરી તમને બધાને. હું તો નથી કરતો જ્ઞાનની વાતો, એ કોણ માથાકૂટ કરે. જ્ઞાનની વાતો એટલા માટે જ કરતો હું કે આમાં તમે બધા જ્ઞાની જ છો સાહેબ, આ તમે બધા જ્ઞાની છો. આમાં હું કોઈ અજ્ઞાની માણા મેં દુનિયામાં હજી સુધી સાહેબ જોયો નથી. એનું કારણ હું તમને અત્યારે એમ કહું કે તમે મને 10 લાખ રૂપિયા આપો, તમે આપશો નહીં, આને કહેવાય જ્ઞાન. ખબર પડે કે ન અપાય, શું હારું શું નબળું, શું પુણ્ય શું પાપ, આટલી ખબર પડે એટલે જ્ઞાન. જ્ઞાન કોઈ મોટી વસ્તુ છે. પણ આવા સંતો મંતો મને આ વાત ગમી પથરાની કરી. સ્વામી એમ કીધું પથરાઓ તમારે પૂજાવું હોય તો બેહી અને પડ્યું રહેવું હોય તો એને રોય. પત્ર સમજી જાય સાહેબ, આપણે સમજતા સ્વામીની ભાષા. સ્વામીને જો પથ્થર સમજી શકતા હોય એટલા ટાઈમથી, અને આપણે સાહેબ ન સમજી શકતા હોય સ્વામીને, તો બહુ આપણી માટે દુઃખની વાત છે સાહેબ. અને મને સૌથી વધુ આ સંપ્રદાય ગમે છે. અમારી હું કલાકાર છું સાહેબ, મારી માટે તમામ સંપ્રદાય તમામ ધર્મ એક છે. કોઈ પણ ધર્મ હોય અમારે એવું નહીં કે આ ધર્મ આ ને આ ધર્મ ના, સર્વ ધર્મ સમભાવ. અમે તો બધી જગ્યાએ પ્રોગ્રામ કરવા સામે જઈ, પણ મને આ સંપ્રદાય બહુ ગમે છે સાહેબ. આમાં સાહેબ જે આ સંપ્રદાયને અપનાવે છે મને ખબર છે સાહેબ, એની શરૂઆત સુખની થઈ જાય છે. અહીંયાથી ગમે એવો દુઃખી માણો હોય આ સંપ્રદાયમાં આવે સાહેબ, એટલે એની શરૂઆત સુખની થઈ જાય. કારણ કે સાહેબ એની પાસે એવા કાયદા સાહેબ વ્યસન મુક્તિના, બીડીથી માની તમાકુથી માની દારૂથી માની જેટલા પણ વ્યસનો સાહેબ અહીંયા ત્યાગી દેવા પડે છે સાહેબ. આ દુનિયામાં સૌથી વધુ મારી નાખે એવી હોય કોઈ વસ્તુ તો એ છે વ્યસન, જે આ એક જ છે સ્વામિનારાયણ ધર્મ, જેમાં એ નથી આવતો. અને એકબીજા સાથે જોડાણ થાય છે, એકબીજા સાથે મિત્રતા થાય છે, એકબીજાનો સારો સારા ધંધા હોય સાહેબ, એકબીજા માથે વિશ્વાસ મૂકે છે, અને માણા ધીમે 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 આગળ આવતો જાય છે. એ સ્વામિનારાયણ સંપ્રદાયને હું આજે ધન્યવાદ આપું છું સાહેબ, આવા સ્વામીઓને કે આવું સરસ આયોજન કરે છે. આવા બોધવારી કથા એવું સાહેબ તમને રોજ રસપાન કરાવે છે. એથી વિશેષ સ્વામી બેઠા છે, મેં સાંભળ્યું કે સંગીત કોઈ પણ હોય એને ફાવે, ચાહે બેન જો હોય ચાહે વાલીઓનો હોય, કોઈ બી સંગીત, ઘણા બધા સંગીત જાણે છે, એટલે બહુ આનંદની વાત કહેવાય આ સ્વામિનારાયણ સંપ્રદાયમાં કે એક સ્વામી આટલી બધી કળા એવું જાણે છે. એક વાર જોરદાર તાળીના ગળાથી વધાવો. હવે હું કાર્યક્રમ ચાલુ કરું. મારો વિષય સ્વામીજી હાસ્યનો છે. હું ગઢવી છું, મને બધું આવડે, મને જ્ઞાનની વાતે આવડે, વિરસની આવડે, ઇતિહાસની આવડે, બધી આવડે. પણ સ્વામીજી મેં બધું મૂકી દીધું કે દુનિયામાં મેં આટો માર્યો ને જો ભજન ગાવ તો માણા ભાગી જાય છે, સારી વાર્તા માંડો તો માણા હાલતું થાય છે. એક જ વસ્તુ હાસ્ય મેં જેદનું ચાલુ કર્યું, તાના માણસો એવા પટપટપટ બેઠા બેઠા સાંભળતા હોય છે, મને મજા આવે. પછી મેં ધંધો આપણે હવે બિઝનેસ જ કરવો છે. જ્ઞાનની વાત કરી પોતાના માટે કરવી તો કરાય કે આવું બધું છે, પણ હવે લોકોને ગમતું નથી સાહેબ, એ નહીં કરવાનું. કારણ કે હું જાણું છું આખો દિવસ માણસ કામ કરીને થાકી ગયા પછી એને થોડો ઘણો આનંદ જોઈશ સાહેબ. સામે કીધું ને હમણાં કે હસવાથી 10 મિનિટ હસો રોગ મટી જાય. ગાંડાને કોઈ રોગ થયો, આખો દાંત જ કાઢતો, દાંત કાઢો રોગ ન થાય. પણ આપણે ડાયા છીએ સાહેબ, 10 મિનિટ હસવાનું હતું. હસવા માટે સાહેબ ક્લાસીસ કરવા પડે છે, 1000-1000 રૂપિયા આપી, છતાંય ખોટું હસવાનું તો માત્ર ને માત્ર આ ડાયરો છે, જેમાં સાચું હાસ્ય હું બોલું ને તમને અંદરથી હસવું આવે એ સાચું છે. બાકી ખોટા દાંત કાઢે કે મેર ન પડે સાહેબ, રોગ ઘણા બધા મટી જાય છે. મોરારી બાપુએ કીધું કે હાસ્ય રસ છે નવ રસની માં છે, હાસ્ય રસ નવ રસ છે, જે સંગીત એમાં બધા રસની માં છે હાસ્ય. આમાં કરુણતા આવે હાસ્યમાં, હાસ્યમાંથી વીરતા આવી જાય, હાસ્યમાંથી બધી વસ્તુ ઉત્પન્ન થાય. તમે કોક માણા પડે દાંત કાઢો એટલે મારવા માંડે, એને કહેવાય વીરતા. અતિ હસો તો આહુડ આવી જાય, કરુણતા બધું સાહેબ આવી જાય. પણ અમને હું દ્વારકા ગયો હતો રમેશભાઈ,
દ્વારકા ગયો બાપુ ફરવા, હું તો આવું બધું મંદિરમાં જવું જોવા માટે, દર્શન કરવા માટે ગયો દ્વારકા. તો મહારાજ હતા, મહારાજ મને કે અહીંયા પીપરો છે, હરાવણું કરલો એક તમારા બાપુનું. બીજું મારે નથી કરવું, કરવું જ પડે એક કરલો. હું તો બેઠો હરાવણું કરવા બાપુનું, ચાલુ કર્યું. ઓમ બ્રહ્મ દેવાય નમઃ, લાવો એક 500 રૂપિયા લાવો. મેં આપ્યા. ઓમ વિષ્ણુ દેવાય નમઃ, લાવો 600 રૂપિયા લાવો એક આપ્યા. ઓમ ઇન્દ્ર દેવાય નમઃ, લાવો 700 રૂપિયા એક. આમ કરતાં કરતાં 3000 રૂપિયા મારી પાસે લઈ લીધા. પછી મેં કીધું મહારાજને, મેં કીધું મહારાજ મને એ ખબર નથી પડતી હું હરાવા આવ્યો છું કે હોરાવા આવ્યો છું. આમ હોય લાવો હાચો નાચો જય હો વાહ લે તારી દીધું પૂરું કરી નાખ્યું. એટલે કોઈ દી હરાવા નહીં જવાનું, હોળી નાખે મરી જાય. હું ન જાતો હમણાં 4 દારૂડિયા દારૂ પી ગયા, ફૂલ થઈ ગયા અતિ ફૂલ. એક દારૂડિયા કીધું 3 જણાને, હાલો પાલતી કરી ગઈ. 3 જણા કે શીની પાલતી કરી કે મારા ઘરે જાઓ, હું જઈશ તો મારી પત્ની મને ભરી જશે. મારા ઘરે એક બોકડો બાંધ્યો છે લઈ આવો. તો 3 જણા જઈને બોકડો લઈ આવ્યા, પાલતી કરી નાખી. સવારે ઓલો એના ઘરે ગયો તો બોકડો બાંધેલો. એની વહુને કે બોકડો ક્યાંથી આવ્યો? એની વહુ કે બોકડો મૂવો રાતનો કૂતરો ચડતો નથી કે કોક લઈ ગયું. બોલો કૂતરાની પાલતી કરી નાખી. નેસો મારી નાખી સાહેબ, નેસામાં ખબર ન પડે તમે શું ખાઈ જાવ. નેસાથી આગુ રહેવું સાહેબ, અમને આ કંઈક પ્રોગ્રામ હતો નશાબંધીનો, બધું નશો બંધ કરું. આવું ઘણા બધા બોલતા હતા, ઘણા બધા માણસો હતા ધર્મગુરુ બધાએ મને બોલાય હતો. અકુબા તમે 1.5 કલાક આવજો નડિયાદ બાજુ, વાતું કરી બધાએ. બીડી મૂકી દો, તમાકુ ન મૂકી દો નથી હારી, દારૂ મૂકી દો, મૂકી દો મૂકી દો કર્યું બધાએ. બધાએ મેં કીધું મૂકી દો, બીજું કોઈ વાત નથી, આ મૂકી દો ઓલું મૂકી દો. પછી કે અકુબા તમે બોલો. પછી કે તમે શું કહેવા માગો છો વ્યસન વિશે? મેં કીધું આ બધાએ બોલાય મુદ્દો જ ખોટો સામનો. મૂકી દો કર્યું ને, શું મૂકી દેવાનું? તમાકુ, શું કરવા? બીડી. સાહેબ મુદ્દો એ છે બીડી મૂકી દો એમ ન કહીશો. 1 કરોડ માણસો બીડી પીવે છે, 10,000 કારખાના બંધ કરાવો એટલે બીડી બંધ થઈ જાય, વાર્તા પૂરી. આટલા દારૂના અડ્ડા હાલે છે, એ અડ્ડા બંધ કરાવો એટલે દારૂ બંધ થઈ જાય. આમાં કોઈને મૂકી દો કહેવાની જરૂર નથી, આટલું બંધ કહી દો સાહેબ. ગાયોના કતલખાના છે બંધ કહી દો એટલે કતલખાના બંધ થઈ જાય. ગાયોને કાપવાની નહીં, એનું આમ નહીં કરવું નહીં, કોઈ માથાકૂટ કરવાની જરૂર નથી સાહેબ. પોલીસ સરકાર બધી સહાય કરે છે, ક્યાંય ગાયો પકડાય તો લેતા હોય અને સજા આપવામાં આવે છે. એ માથાકૂટ શું લેવા કરવું જોઈએ ભાઈ? જે 5,000 કતલખાના હશે બંધ કરાવી દો એટલે ઓટોમેટિક ગાયું કપાવવાનું બંધ થઈ જાય. એક મુદ્દો સાચો પકડેલો સાહેબ, કોઈ પણ વસ્તુનું. બીડી મુકાવવા માટે બીડીના કારખાના બંધ કરો સાહેબ, તમાકુ મુકાવી તમાકુના કારખાના. આખા દેશ માટે વાત કરું, આ તો સંપ્રદાય સારો સાહેબ કે જ્યાં અહીંયા આવે એટલે તો મૂકી દેશે. એ મને આનંદ છે કે આ સંપ્રદાયમાં જેટલા આવે એટલા તો મૂકી દે સાહેબ, એ આનંદની વાત છે. પણ જે બીજા નથી મૂકતા બહાર, જે અભૂત માણસો ફરે છે એવા એવા વ્યસનો દારૂ જેવા કે 50 રૂપિયા આવે પોતાને પાસે 40 રૂપિયાનો દારૂ પીધાય પછી આખા ઘરમાં નુકસાન થતું હોય, તો એવા માટે માણસો માટે થઈને જે કરોડો અબજો માણસો છે એના માટે થોડા કારખાના છે બીડીઓ તમાકુના. આ ગુટકા બંધ થઈ જાય સાહેબ, કોઈ ગુટકા ખાય છે હવે? કારણ કે બંધ થઈ જાય એટલે ન મળે, તો આવી બધી વસ્તુ બંધ કરાવવાની સાહેબ મુદ્દો એ છે. પણ એક સંપ્રદાય છે સ્વામિનારાયણનો મને બહુ ગમે સાહેબ, કે અહીંયા આવ્યા પછી માણસ સુખી થઈ જાય. બ્રહ્માનંદ, પૂર્ણાનંદ અને દેવાનંદ આ 3 ચારણો, એમાં મોટો પાયો બ્રહ્માનંદ સ્વામી સાહેબ જેને શરૂઆત કરી. અમે હા ને બધી હું હાંસ્ય લઉં પહેલાં થોડું, 5 મિનિટ સ્વામી બેઠા છે તો એકાદી 2 વસ્તુ સારું હું બોલતો જ નથી કોઈ દી, પણ આજ બોલું સ્વામી બેઠા છે એટલે નક્કી હું સારું બોલતો. શું લેવા? ન બોલાય સારું, સ્વામી બેઠા છે એટલે. અમે પ્રૂફ વિના માનીને અમે ગઢવી છીએ. કોઈ કેમ કે આ ભગવાન છે એમ ન માની, ભરતદાનને ભરતદાન પાસે કંઈક જાણવા મળે તો હું માનું. આવું નહીં, અમારો સમાજ એવો ડેન્જર સમાજ છે, અમારો ગઢવી સમાજ તાત્કાલિક માનતો જ નથી. એક સ્વામિનારાયણ ના મંદિર પાસેથી ચાઈ જાય બેંજારા ભાઈ, ચાઈ જાય અવતારો પાણી પીવા જાય અવતરી આવવાનું. સ્વામિનારાયણ ભગવાનના મંદિર પાસેથી એક ચારણ નીકળે બાપુ, એક જ શબ્દ રોજ કે સ્વામિનારાયણ ભગવાન હું રામ ચારણ હું ગઢવી, આટલું કઈ નીકળી જાય. એક દિવસ, 2 દિવસ, 40 વર્ષ થયા સાહેબ એક જ જગ્યાએથી નીકળે મંદિર પાસેથી અને એટલું બોલે સ્વામિનારાયણ ભગવાન હું રામ ચારણ. એક દિવસ એ ગઢવીને ખોટું લાગ્યું કે હું રોજ આને હાથ પાડું છું આ મૂર્તિને અને આને કંઈ મગજમાં ઉતરતું નથી, હું રોજ કહું છું હું રામ ચારણ રામ ચારણ. અને એક દિને ક્રોધ આવ્યો કે આજ મારે ભગવાન અરે બોલવું નથી. અને નીકળ્યો રમેશભાઈ મંદિર આવ્યું,
તે દિવસે 40 વર્ષ થયા પછી તો આજ મારે બોલવું નથી. નીકળો બોલ્યા વિના પાંચ ડગલા આગળ માંડ્યા. સાહેબ મૂર્તિમાંથી અવાજ આવ્યો કે રામચરણ, હું સ્વામિનારાયણ ભગવાન. અને સાહેબને લગ્ની લાગી અને ગઢવીનો દીકરો સાહેબ. ત્યારથી આ સંપ્રદાયને અપનાવ્યું. પણ બે સાહેબ લાઈન ધૂનની લઈ લો, આપણે બધા બેઠા છીએ તો કેવી લગ્ની લાગી. સ્વામી નારાયણ નારાયણ નારાયણ, સ્વામી નારાયણ નારાયણ નારાયણ, સ્વામી નારાયણ નારાયણ જો નારાયણ નારાયણ સ્વામિનારાયણ ભગવાન.